આપણે એક નવકાર મંત્ર લઈએ પેલા. નમો હરિહંતાણમ, નમો સીતાણમ, નમો હરિયાણમ, નમો અજાયાણમ, નમો લોએ સવસાહુણમ, એસો પંચ નમોકારો સવ પાવપણાસણો મંગલાનંચ સવેસે નાની ધૂન લઈએ. મન વાળ્યું વળે સદગુરુવરતી, મન વાળ્યું વળે સદગુરુવરતી, સદગુરુવરતી નિજ અનુભવતી, સદગુરુવરતી નિજ અનુભવતી, વૈરાગ્ય અને અભ્યાસ થકી, વૈરાગ્ય અને અભ્યાસ થકી, અભ્યાસ અને વૈરાગ્ય થકી, અભ્યાસ અને વૈરાગ્ય થકી, મન વાળ્યું વળે સદગુરુવરતી, મન વાળ્યું વળે સદગુરુવરતી, મન વાળ્યું વળે સદગુરુવરતી, મંગલમય મંગલકર વીતરાગ વિઘ્ન, નમો તાહી જાતે ગયે બધાને આત્મભાવે પ્રણામ. જય પ્રભુ, જય સદગુરુ વંદન. આપણે આજે શનિવારનો આપણો સ્વાધ્યાય શરૂ કરીએ. પત્રાંક 585 એના ઉપર આપણે કરવાના છીએ. ગયા શનિવારે અને ત્યાર પહેલાના રવિવારે આપણે બે સ્વાધ્યાય સેના કયા પત્રો ઉપર લીધેલા, ને 335 ઉપર. અને અત્યંત મહત્વનો પત્ર છે, કારણ કે એનો મથાળામાં જ કૃપાળુ દેવ મોક્ષ મત આપી દીધો છે. ઉદાસ પરિણામ આત્માને ભજ્યા કરે છે. અને ઉદાસ પરિણામ એટલે આપણે શું કૃપાળુ દેવ કયા પરિણામ કહે છે? ઉદયથી ઉપર ઉઠેલા પરિણામ, ઉદયથી અપ્રભાવિત રહેલા પરિણામ, ઉદયથી નિર્લેપ રહેલા પરિણામ. આપણે મોટાભાગના જીવો તો શું કરે છે? ઉદયમાં તણાઈ જાય છે, ઉદયને કંઈ ને કંઈ અસર લે છે, અને એને લઈને ઉદયને અંદર લઈ જાય છે અને પોતાના અંતઃકરણનું મલિન કરે છે, અને એને લઈને પછી એને જેવી વસ્તુ દેખાવી જોઈએ એવી રીતે એ વસ્તુ જોઈ શકતો નથી. વસ્તુના સ્વભાવ રૂપે જે જોવું જોઈએ એ જોઈ શકતો નથી, કારણ કે ઉદયની અસરમાં આઘાત, પ્રત્યાઘાત, આમ કેમ થયું, ઠીક અઠીક, ઈષ્ટ અનિષ્ટ એવા દ્વંદ્વમાં જ એ રેચો પેચો રહે છે. એને જ લગતું આ નાનો પત્ર છે એ આપણે લેવાના છે. પત્રાંક 585, અને બહુ જ સરસ વાત કરી છે. જે દ્રષ્ટાંત સાંખ્ય દર્શનમાં, આપણા જૈન દર્શનમાં, બૌદ્ધ દર્શનમાં ખૂબ જ પ્રચલિત છે, અને એના ઉપર કૃપાળુદેવે જે ગાથા ટાંકી છે એ આપણે પહેલાં જરા વાંચી જઈએ. પત્રાંક 585 પાનું છે 458, મુંબઈ, ચૈત્રવદ 11, શુક્રવાર 1951. એટલે એમને આ જે 28 વર્ષની ઉંમરે પત્ર લખ્યો છે. અને જેમ નિર્મળતા રે રત્ન સ્ફટિક તણી, કોને લખ્યો છે આ પત્ર? સૌભાગ્યભાઈ. પણ પહેલા ગાથા ટાંકી કે જેમ નિર્મળતા રે રત્ન સ્ફટિક તણી, તેમ જ જીવ સ્વભાવ રે, તે જીનવીરે રે ધર્મ પ્રકાશ્યો, પ્રબળ કષાય અભાવ રે. એટલી સિમ્પલ, સાદી અને એટલું અદ્ભુત આ દ્રષ્ટાંત છે
કે બહુ જ ક્લિયર, નિર્બળ, સ્ફટિક હોય, એકદમ પારદર્શી, કે જેના થ્રુ આપણને બધું દેખાય, એની પાર હોય એ એવા સ્ફટિક, કે જેનો સ્વભાવ કેવો છે, એકદમ નિર્મળ, સ્વચ્છ, ક્લિયર. પણ જો એની પાસે આપણે લાલ ફૂલ એવું લાવીએ તો એ લાલ ફૂલની જાય એ સ્ફટિકમાં પડે છે. એટલે સ્ફટિક આપણને બહારથી એમ લાગે કે આખું લાલ રંગનું થઈ ગયું, પણ હકીકતમાં સ્ફટિકે પોતાનો સ્વભાવ છોડ્યો નથી. પણ આ લાલ ફૂલના રંગ સંગે એનામાં એની જાય પડે છે. પણ જો એવી સરસ વાત છે કે પાછું જેવું તમે લાલ ફૂલ દૂર કરો ને, એટલે કેવું સ્ફટિક પાછું હતું એવું ને એવું થઈ જાય. એવી એવો જ નિશ્ચયથી જીવ તારો સ્વભાવ છે, નિશ્ચયથી. કારણ કે વ્યવહારની અંદર સંસારી અવસ્થામાં, સંયોગી અવસ્થામાં જીવ એવી રીતે કરતો નથી, પણ નિશ્ચયથી તો જીવનો સ્વભાવ એવો જ છે. અનંત કાળમાં અનંત ભવ કર્યા, નરકની અંદર, દેવલોકમાં, તિર્યંશમાં, મનુષ્ય ભવમાં, પણ તેમ છતાં એનો જે સ્વભાવ જે છે, દ્રવ્યથી, ક્ષેત્રથી, કાળથી ને ભાવથી, દ્રવ્યથી કેવો છે આત્મા, અનંત ગુણાત્મક, એવો ને એવો અનંત ગુણાત્મક રહ્યો છે. એક એક ગુણ ઓછો થયો, એક એક ગુણ વધી ગયો, એવું કાંઈ જ થયું નથી. અનંત ગુણાત્મક બધી દશામાં, બધા ભાવની અંદર, બધી પર્યાયોમાં. ક્ષેત્રથી કેવો છે, અસંખ્ય પ્રદેશી, આટલા બધા અનંત ભાવ કર્યા પણ એનો એક પણ પ્રદેશ ઘસાયો નથી, એક પણ પ્રદેશ કાંઈ ઓછો થઈ ગયો, એવું કાંઈ જ થયું નથી. કેટલીય વાર દેહને બાળ્યો અને એમ કે ભૂલે જ ચૂકે, એની સાથે એકાદો પ્રદેશ બળી ગયો, એવું અપવાદ રૂપે પણ થઈ શકે નહીં, કારણ કે એનો એક રૂપ અખંડ સ્વભાવ છે. એટલે દ્રવ્યથી અનંત ગુણાત્મક, ક્ષેત્રથી અસંખ્ય પ્રદેશી, કાળથી કેવો છે, અનાદિ અનંત, જેની કોઈથી ઉત્પત્તિ થઈ નથી, સ્વતઃ સિદ્ધ સ્વભાવ કેવો છે, અને એ અનંત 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 કાળ સુધી પણ એવો જ રહેવાનો છે. હજી પણ એ રખડે અને ગમે એટલા ભાવ કરે તો પણ એના આ અનાદિ અનંત પણ એનો કંઈ પણ એમાં ફેર પડવાનો નથી. અને ભાવથી કેવો છે, જ્ઞાતા દ્રષ્ટા, પરમ પારિણામિક ભાવ સ્વરૂપ. આ જે એનું સ્વરૂપ છે જીવનું, એ ગમે તેટલા ઉદયો આવ્યા એના એના જીવનમાં, જુદા જુદા જીવનમાં, તેમ છતાં પણ એ એવો ને એવો રહ્યો. જેમ સ્ફટિક પણ એવો ને એવો રહે છે, જેવું લાલ ફૂલ દૂર થઈ જાય અને પાછો હતો એવો ને એવો, પાછું કોઈ પીળું ફૂલ લાવે તો એની જાય પડે, પાછું એ દૂર થઈ જાય તો પાછો હતો એવો ને એવો, એવી રીતે જીવનો સ્વભાવ પણ નિશ્ચયથી એવો જ છે. પણ જો દ્રષ્ટાંત હંમેશા એક દેશી હોય, વ્યવહારની અંદર સંસારી જીવની શું હાલત હોય છે, કે એ જે જે ઉદયમાંથી પસાર થાય છે એની અસરમાં આવી જાય છે. તમે એક વિચાર કરો કે એ જ સ્ફટિક જો લાલ ફૂલ લાવ્યા અને એની જાયમાંથી કંઈક થોડું ઘણું એને પોતે અંદર રાખ્યું એવી એ જાય, પછી કોઈ પીળું ફૂલ આવ્યું, કોઈ લીલું ફૂલ આવ્યું, કંઈ બીજું આવ્યું, અને વિચાર કરો કે અસંખ્ય કાળની અંદર એ સ્ફટિક કેવો થઈ જશે, કાળો ઘૂસ થઈ જશે, કારણ કે બધી જાય એની અંદર એ થોડી થોડી રાખ કરે, એટલે પોતાનો સ્વભાવ તો પછી કમ્પ્લીટલી અવરાઈ જાય અને સાવ કાળો ઘૂસ દેખાય. અને એને લઈને પછી એની સામે બીજો જે તે કલરનો આવે ને, એ એનો નિર્ણય નહીં કરી શકે કે આ લાલ ફૂલ છે, લાલ રંગ છે, લીલો છે કે પીળો છે કે શું છે. જીવની પણ આ જ હાલત છે કે અનંત કાળમાં અનંત ભવ ગેરા, બધા પર્યાયોમાં આઘાત, પ્રત્યાઘાત, ઈષ્ટ અનિષ્ટપણો, આને મારું આમ કર્યું, આને મારું તેમ કર્યું, આમ ન થયું તો સારું હતું, એ બધી વસ્તુને પાછો અંદર લઈ જાય. અને જેમ આ જાયને અંદર લઈ જાય પછી કાળું ઘૂસ થઈ જાય ને, એવી રીતે એને અનંત કાળના અનંત ભવની અંદર આ બધો કચરો ભેગો કર્યો અવચેતન મનમાં. અને એ કચરામાંથી પછી આપણે જે ઘણી વાર વાત કરી છે, શું જન્મે છે, મતાગ્રહ, દુરાગ્રહ, હઠાગ્રહ, કદાગ્રહ,
મિથ્યા આગ્રહ આ બધું એમાંથી પછી જન્મે છે. અને જેમ પેલું કાળું ઘૂસ પટીક થઈ જાય ને એવી રીતે આ જીવનો પોતાનો મૂળ સ્વભાવ એટલો બધો અવરાઈ જાય છે કે હવે એને એનું અંતઃકરણ લગભગ જાણે કે અનાત્મ દશા જેવું થઈ જાય છે. એટલે હવે શું કરે છે એ ખબર છે? જીવ સામે નિમિત્ત આવે ને સંજ્ઞાથી જીવે, નિમિત્ત આવે એવા એના ભાવ થઈ જાય. સારું નિમિત્ત આવે તો થોડા સારા ભાવ થાય, ખરાબ નિમિત્ત આવે તો એના ખરાબ ભાવ થાય. કારણ કે પોતાની જ અંતઃકરણની અંદર એ વસ્તુને એ ઉદયને જાણવાની જેમ છે એમ જાણવાની એની પોતાની જે ક્ષમતા પોતાનો જે ગુણ એ કમ્પ્લીટલી અવરાઈ ગયો. એટલે હવે તો એ મનુષ્ય ભાવ હોવા છતાં લગભગ સંજ્ઞાથી જીવે છે. જેમ પશુ પણ સંજ્ઞાથી જીવે છે, આહાર સંજ્ઞા, ભય સંજ્ઞા, મૈત્રી સંજ્ઞા અને પરિગ્રહ સંજ્ઞા, એ સંજ્ઞા જેવી સંજ્ઞા પ્રબળ એવી રીતના એના ભાવ થઈ જાય. જેવું સામે નિમિત્ત આવે એ રીતના જ એના ભાવ થઈ જાય, જેને નિમિત્તાધીન દ્રષ્ટિ કહે છે. અને અને કોઈ જ્ઞાની જેને પર્યાય દ્રષ્ટિ કહે છે, બધું એકાર્થવાદી છે. નિમિત્તાધીન દ્રષ્ટિ કહો, પર્યાય દ્રષ્ટિ કહો, એ એકાર્થવાદી છે. કારણ કે હવે એને અવચેતન મનમાં એટલો બધો કચરો ભેગો કર્યો છે કે એની બુદ્ધિ કૃપાળુ દેવે શું કીધું છે, વિપર્યાસપણું પ્રગટ્યું છે. હવે એ વિપર્યાસ બુદ્ધિ હવે જેવું બહારમાં છે ઉદય એ રીતે એ જોઈ શકતો નથી. અને એને લઈને જ એને સમયે સમયે નિમિત્તને અનુરૂપ ભાવ થાય છે, નવા કર્મનો બંધ કરે છે, પાછા એ ઉદયમાં આવે પછી પાછા એવા જ ભાવ કરે. અને એનું આખું દ્રવ્ય કર્મનો બંધ, સત્તામાં પડી રહેવું, પછી ઉદયમાં આવવું, પાછા એ જ વખતે ભાવ કર્મ કરવા, પાછા એ સત્તામાં પડી રહે, પાછા એ ઉદયમાં આવે, એવી જ રીતે બંધ સત્તા ઉદય, બંધ સત્તા ઉદય એનું અનંત કાળથી પરિભ્રમણ ચાલે છે. અને જ્ઞાની કહે છે કે જો તારે આમાંથી નીકળવું હોય, જો તને છૂટવાની ભાવના થઈ હોય, જો તને એમ લાગે કે હવે આ આ બહુ બહુ થયું, કૃપાળુદેવ કહે છે ને જ્યારથી એમ સમજાયું કે આ બધું પરિભ્રમણ મેં ભ્રાંતિમાં જ કર્યું, ત્યારથી બસ એ જીવ હવે થોભ, એનું નામ જ નિર્વેદ. છૂટવાની ભાવના થવી જોઈએ કે મને હવે આ સંસારનો થાક લાગે છે. તો હવે તમારે આ જે સ્ફટિક છે, ધારો કે હવે એને પોતાનો સ્વભાવ પ્રાપ્ત કરી લેવો હોય, તો પહેલું કામ એને શું કરવું પડે કે બહારથી જે થોડી ઘણી જાય એ પોતે અંદર રાખા કરે છે ને, પહેલાં એ લેવાનું બંધ કરે કે હવે હવે મારે ઉદયમાંથી કંઈ પણ સામે લાલ ફૂલ આવે, પીળું આવે, ગમ્યું આવે, મારે એમાંથી કાંઈ પણ લેવું નથી, એમાંથી પસાર થઈ જાય. અને એવી રીતે કરે તો અંદર જે બધી જાય છે એને ભેગી કરી છે એ પણ ધીમે ધીમે ક્ષીણ થતી જાય, કારણ કે એમાંથી પછી કોઈ પ્રતિકાર આવી શકે નહીં. જીવે આ જ કરવાનું છે, આમાં આખો મોક્ષ માર્ગ આવી જાય છે કે હવે તું ઉદયમાંથી કંઈ લેવાનું બંધ કર, ઉદયથી પ્રભાવિત નહીં થા. ઉદયને જેમ છે તેમ કે ભાઈ બસ આ મારા કર્મનો ઉદય છે, મારું જ ચિત્રામાં મારી સામે આવ્યું છે, એમાં મારે હવે કંઈ હસ્તક્ષેપ કરવો નથી, જેવી રીતે આવ્યું છે એવી જ રીતે એને જવા દેવું છે. અને મારે તો સાક્ષી ભાવમાં રહેવું છે, જ્ઞાયક તરીકે. બસ આ ઉદય છે જ્ઞેય રૂપે મારી સામે આવ્યો છે, મારા જ્ઞાનમાં એ જ્ઞેય રૂપે મને દેખાય છે, ઝળકે છે, પણ એના પ્રત્યે મારે કંઈ પણ રાગ કે દ્વેષ કરવા નથી. કારણ કે તો જ એ જ્ઞેય કહી શકાય. તમે જેવા રાગ દ્વેષ કરો કે આમ કેમ થયું, એટલે હવે એ જ્ઞેય ન રહ્યું અને તમે જ્ઞાયક ન રહ્યા, તમે જ્ઞેય લુપ્ત થઈ ગયા. અને પહેલું જ્ઞેય જે છે એ તમારા ઇન્દ્રિય વિષયનો પદાર્થ થઈ ગયો. એટલે જ્ઞાની કહે છે કે જો તારે પહેલું સ્ફટિકની જેમ પાછું ફરીથી પોતાનો મૂળ સ્વભાવ ગ્રહણ કરવો હોય તો તું પહેલાં વહેલાં મોટું કામ એ કર કે ઉદયથી નિર્લેપ થતો જા, ઉદયનો શાંત ભાવે સ્વીકાર કરી લે, સાક્ષી ભાવમાં, ગ્લેડ એક્સેપ્ટન્સ જેને કહેવામાં આવે છે ઇંગ્લિશમાં. એટલા માત્રથી જ કાર્ય નહીં થાય, સાથે સાથે અંતરંગ પરિણતિની અંદર જીવે થોડો સ્વપરનો વિવેક પણ કરવો પડશે કે ભાઈ આ જે ઉદય આવ્યો છે મારી સામે એ પર છે, અને કદાચ આપણે એમાં તણાઈ ગયા અને રાગ દ્વેષ થઈ પણ ગયો, હજી આપણી શરૂઆતમાં જ્ઞાનની દશા એવી બળવાન ન હોય, એટલે કે એવો ભારે કર્મનો ઉદય આવે ને એટલે આપણે તણાઈ જઈએ,
કહીને કે થોડો રાગ દ્વેષ ખેદ ખિન્ન થઈ જાય, ઉદાસ થઈ જાય તે. પણ એ વખતે પછી તરત જ જો જાગૃતિ લાવે તો હું આ કર્મના ઉદયમાં તણાઈ ગયો. પણ આ રાગ દ્વેષ મને જે થઈ ગયા એ મારી પોતાની નબળાઈ છે, મારા પુરુષાર્થની નબળાઈ છે. હું કર્મના ઉદયમાં ખેંચાઈ ગયો. પણ આ જે રાગ દ્વેષ મેં કર્યો એ પર નિમિત્તે થયો છે અને તે મારો કદી પણ સ્વભાવ હોઈ શકે નહીં. કેમ કે જો એ સ્વભાવ હોય તો અર્યંત સિદ્ધ ભગવંત પણ ખરેખર સિદ્ધશિલા ઉપર બેઠા બેઠા પણ સિદ્ધ ભગવંતને રાગ દ્વેષ થવા જોઈએ જો એ સ્વભાવરૂપ હોય તો. તો એના ઉપરથી આપણને નિર્ણય આવવો જોઈએ કે ભાઈ આ મારો સ્વભાવ હોઈ શકે નહીં. કારણ કે જે જાણતો અરિહંતને ગુણ દ્રવ્યને પર્યાય પણે, તે જાણતો વિજયાત્મને તસુ મોહ પામે લય ખરે. એવો જ આત્મા મારો છે, જેવો અરિહંત ભગવાનનો છે, જેવો સિદ્ધ ભગવાનનો છે, એવો જ આત્મા મારો છે. અને જો એવો મારો આત્મા હોય તો આ રાગ દ્વેષ છે એ સંયોગી અવસ્થાએ રાગ દ્વેષ કર્યા છે, જો આત્મા એ નથી કર્યા. આ બહુ થોડીક માર્મિક વાત છે પણ સમજજો, રાગ દ્વેષ આત્મા એ નથી કર્યા અને રાગ દ્વેષ પૂતગલે પણ નથી કર્યા. પણ એ આત્મા અને પૂતગલના સંયોગથી જે આપણા મનુષ્ય પર્યાય મળે છે, જે સંયોગી અવસ્થા મળી છે, એ સંયોગી અવસ્થા રાગ દ્વેષ કરે છે. અને આત્મા પોતે ભ્રાંતિથી એમ માને છે કે મેં આ રાગ દ્વેષ કર્યા, મને આ ક્રોધ આવ્યો, મને આ ગુસ્સો આવ્યો, મને આવા ભાવ આવ્યા હતા. પણ હકીકતમાં એ આત્મા પોતે એકલો કરી શકે નહીં, સંયોગી અવસ્થામાં થાય. હવે એ સંયોગી અવસ્થા એ મારું સ્વરૂપ નથી. કૃપાળુદેવે લખ્યું છે ને 6 પદના પત્રમાં, શું લખ્યું છે કે પ્રારબ્ધ યોગે આ દેહનો જે કાંઈ સંબંધ આપણને છે એ પછી એનો કાળ આવે નિયમથી એનો વિયોગ થવાનો છે, તેનો વિયોગ નિશ્ચયથી છે. એમાં ઇન્દ્ર, નરેન્દ્ર, રામ, માવી, બુદ્ધ, કૃષ્ણ કોઈ બાકાત નથી. પણ આપણે શું કરવાનું છે? પણ આશ્રયપૂર્વક દેહ છોડે એ જ જન્મ સાર્થક છે. કે તું તારા શુદ્ધ આત્મસ્વરૂપ ભણી દ્રષ્ટિ કરીને, તારા સંસાર ભણી દ્રષ્ટિ નહીં. કયો આપણો સંસાર? 4 પ્રતિબંધરૂપ જે છે એ આપણો સંસાર, આ દેહ, તે હું, આ કુટુંબ પરિવાર મારું, આ સમાજમાં મારી 5 માણસોમાં ગણના થાય છે, આ તે. એ જે આપણે સમાજમાં, કુટુંબ પરિવારમાં દેહ પ્રત્યે આપણે જે એકત્વ અને મમત્વ કર્યું છે, એ એકત્વ અને મમત્વ એ આપણો સંસાર છે. જો સમાજ પણ આપણો સંસાર નથી, કુટુંબ પરિવાર પણ આપણો સંસાર નથી, એના નિમિત્તે આપણે જે માનસિક જોડાણ કરીએ છીએ કે આ મારી પત્ની, આ મારું ઘર, આ મારા પૈસા, એ જે આપણે સાયકિક બોન્ડ, આપણે જે માનસિક જોડાણ કરીએ છીએ, એ માનસિક જોડાણ જ સંસાર છે, એ માનસિક જોડાણ જ દર્શન મોહ છે. આ બહુ વિચાર કરવા જેવો છે. દર્શન મોહનું બીજું કોઈ સ્વરૂપ નથી, આ માનસિક જોડાણ એ જ દર્શન મોહ છે. બસ એ માનસિક જોડાણ તોડ અને પછી હવે તને સ્ત્રી પણ નડતી નથી, તને તારો દેહ પણ નડતો નથી, તને સમાજ પણ નડતો નથી, તને કોઈ નડતું નથી. પણ એના પ્રત્યેનું તારું જે માનસિક જોડાણ છે, આ મારા પણ અહમ મમ, કૃપાલદેવે લખ્યું છે ને, શું લખ્યું છે? અનાદિ સ્વપ્ન દશાને લીધે ઉત્પન્ન થયેલો એવો અહમ ભાવ, મમત્વ ભાવ, તેની નિવૃત્તિ અર્થે આ 6 પદની રચના જ્ઞાની પુરુષોએ કરી છે. આ અહમ ને મમ, એ જ અહમ છે એ દર્શન મોહ પોતાપણ, અને મમ છે એ ચારિત્ર મોહ મારાપણ. અને આ અહમ મમ એટલે બેને ભેગા કરો એટલે મોહનીય. અને કૃપાળદેવે મોહનીની વ્યાખ્યા કરી ને, કર્મ મોહનીય, ભેદ બે, દર્શન ચારિત્ર નામ, ભણે બોધ વિતરાગતા અચૂક ઉપાય. આ અચૂક ઉપાય એટલે આપણે પહેલા નિર્ણય કરવાનો છે કે હવે મારે આ ઉદય પ્રસંગમાંથી કંઈ કચરો અંદર આવવા દેવો નથી, મારે સાક્ષી ભાવે આ ઉદયમાંથી પસાર થઈ જવું છે. અને જે કચરો ભેગો કર્યો છે પૂર્વે
એને આપણે નિર્મૂળ કરવા માટે અંતર પરિણામમાં, જો આ બોલવાનો વિષય નથી, આ તો સમજવા માટે હું કહું છું, બાકી આ તો અંતરમાં આપણે સ્વપરનું ભેદ જ્ઞાન કરવાનું છે કે આ રાગદ્વેષ મને થઈ ગયા એ મારો સ્વભાવ નથી, હું તો આ રાગદ્વેષને જોનાર જાણનાર સાક્ષી ચેતના છું, એવી અંદરમાં પરિણતિ થવી જોઈએ. કારણ કે અંતરંગ પરિણતિ એ જ આપણા શ્રદ્ધા જ્ઞાન સ્વરૂપ છે, અને બાહ્ય પરિણામ છે તો આચરણ છે, ચારિત્ર છે. એટલે તું ચારિત્રને પહેલાં સુધારવાનો પ્રયત્ન બહુ નહીં કર, પહેલાં તું તારી શ્રદ્ધા જ્ઞાનની પર્યાયને શુદ્ધ કર, નિર્મળ કર. અને એ તું કેવી રીતે કરી શકીશ કે સ્વપરનો વિવેક કર કે આ બધું છે, આ પત્ની પણ છે, એ બધી એક ભાવની સગાઈ છે, આ દીકરો છે એ પણ ઋણને લઈને, ઋણનું બંધન લઈને મારી મારા ઘરે આવ્યો છે, બાકી તો પછી કોણ પતિ ને કોણ પત્ની, કોણ પિતા ને કોણ પુત્ર, બધા પોતપોતાના પર્યાયનો અંત આવતા પાછા ઉડી જવાના છે, અને બધાએ પોતાના પર્યાયોના પ્રવાહના ક્રમમાં પાછા બીજા બધા ગોઠવાઈ જવાના છે. એટલે ખરેખર નિશ્ચયથી કોઈ પતિ નથી, કોઈ પત્ની નથી, કોઈ પિતા નથી, કોઈ પુત્ર નથી, કોઈ ભાઈ નથી, કોઈ બહેન નથી, બધા સંબંધ એ ફક્ત ઋણાનુબંધ છે. વેતી દેતીનો હિસાબ ચૂકતે કરવા આવ્યા છે, અને પછી જેવો એ વેતી દેતીનો હિસાબ પૂરો થઈ જશે એટલે બધા પોતપોતાની રીતે જતા રહેશે. તો તેવો ધર્મ, એવો સ્વભાવ, તે જીનવીરે ધર્મ પ્રકાશ્યો, પોતે પ્રગટ કર્યો એ, અને પ્રબળ કષાય અભાવ. જો કષાયના બે સ્વરૂપ, એક પ્રબળ જેને અનંતાનુબંધી કષાય કહેવામાં આવે છે, અને બીજો કષાય એ ચારિત્ર મોહના જે બીજા ત્રણ રહી ને ગાંઠ, કઈ ત્રણ ચોકડી રહી? અપ્રત્યાખ્યાન, પ્રત્યાખ્યાન અને સંજ્વલન, એને મંદ કષાય કહેવામાં આવે છે. કારણ કે અનંતાનુબંધી કષાયના અનંતમાં ભાગે અપ્રત્યાખ્યાન કષાય છે. એટલે તમે જેવું આ માનસિક જોડાણ તોડી નાખ્યું કે ભાઈ હું તો ખાલી દેખનાર જાણનાર છું, આ પત્ની સાથેનો સંબંધ પણ ખરેખર તો એક ભાવની સગાઈ છે, એ પણ પોતાના પર્યાયના પ્રવાહના ક્રમમાં છે, દરેક દ્રવ્ય સ્વતંત્રપણે પોતે છે, કઈ શક્તિ આ સ્વતંત્ર, દરેક દ્રવ્ય સ્વતંત્ર છે, એ કઈ શક્તિના આધારે? આ જ્ઞાની ભગવંતે આપણને કીધું છે 47 શક્તિ માયાની 14મી શક્તિ અકાર્ય કારણત્વ શક્તિ, કે બે દ્રવ્ય ભેગા થઈને એક પરિણામ કરી શકે નહીં, એક દ્રવ્ય એક જ સમયે બે પરિણામ કરી શકે નહીં, એક દ્રવ્ય બીજા દ્રવ્યના પરિણામને ભોગવી શકે નહીં, અને એક દ્રવ્ય બીજા દ્રવ્યના પરિણામનો કર્તા પણ થઈ શકે નહીં. આ ત્રિકાળ અબાધિત નિયમ છે, આની અંદર કોઈ અપવાદ નથી. અને એકવાર એ બેસી ગયો તો કે સ્ત્રી તો પોતાની પર્યાયના પ્રવાહના ક્રમમાં છે, અને પતિ પણ પોતાની પર્યાયના પ્રવાહના ક્રમ છે, બંને જણા ભલે 50 વર્ષથી સાથે રહેતા હોય, અને આપણને એવું લાગે કે બોલો બંને જણા એની પર્યાયો જાણે કે 50 વર્ષથી સાથે છે, બંનેની પર્યાયો તદ્દન ભિન્ન અને સ્વતંત્ર છે. ભલે પત્ની પૂછે પતિને કે આજે શું શાક ખાવું છે, પતિ કહે કે કદાચ આ શાક કરજો, અને પછી વાત પતી જાય, એટલે પત્ની રસોડામાં જઈને બધું એનું કારણ પોતાના વિચારના, પોતાના પર્યાયના પ્રવાહના ક્રમમાં હોય, અને પતિ પોતાના પર્યાયના પ્રવાહના ક્રમમાં હોય. પોતાના જ સંસારની અંદર પતિ રહેતો હોય છે, પોતાના જ સંસારની અંદર પત્ની રહેતી હોય છે, એટલે એક જ ઘરમાં બંને જણા 50 વર્ષથી રહેતા હોવા છતાં એવા અસંખ્ય દ્રષ્ટાંતો છે કે એમાંથી એક જણ સ્વર્ગે જાય અને બીજો નરકે જાય, એક જણ કદાચ કોઈ ઊંચા દેવલોકમાં જાય, બીજો કોઈ નીચા દેવલોકમાં જાય. રામ અને લક્ષ્મણ બંને આટલા વખત સાથે રહ્યા, સાથે યુદ્ધ કર્યું, સાથે રાવણને હરાવ્યો, વિભીષણને ગાદીએ બેસાડ્યો, બધું કર્યું, રામ સિદ્ધ થયા અને લક્ષ્મણજી ક્યાં ગયા? બોલો વિચાર કરો તમે ખરેખર. અને આમ કહેવાય શું કે રામની આજ્ઞામાં રહ્યા હતા લક્ષ્મણજી, અને તેમ છતાં પણ બોલો બંનેના બધા પર્યાય, બંનેની વિચારસરણી જુદી હતી. જ્યારે રામે કીધું કે હજી એકવાર આપણે સુલેહ કરીએ, આપણે દૂતને મોકલ્યા હતા, અને લક્ષ્મણજી કહે કે ના, હું તમારી એ વાત સાથે સંમત થતો નથી,
અને સંમત થયા પણ તો પણ અંદરમાં એમ હતું કે આ રામ જે આટલી વધારે પડતી જે બધી સુલેહની ને બધી વાતો કરે છે બરાબર નથી, અને એ પૂર્ણ પુરુષોત્તમ નો અથવા તો પોતાના શુદ્ધ જ્ઞાનનો અનાદર હતો. કારણ કે રામ એટલે બીજું કાંઈ નહીં, પોતાનો શુદ્ધ આત્મસ્વભાવ, અને એનો અનાદર હતો, અને એ અનાદરના ભાવને કારણે એ નરકમાં ગયા. વિચાર કરો, અને પ્લસ એને રાવણને મારવાના ભાવ હતા, રામને રાવણને મારવાના ભાવ નહોતા. ભરત ચક્રવર્તીને 60,000 વર્ષ યુદ્ધ કર્યું તેમ છતાં એક વાર પણ એમને એમ ન થયું કે આને મારીને મારે શરણે લઉં એને, અને આ રાજાને 6 ખંડનો હું ચક્રવર્તી બનું. એમને તો ખરેખર અંદરમાં એમ થાય કે ઓહો, આ મેં આજે નામકર્મ બાંધ્યું છે આ ચક્રવર્તીનું કીર્તનું, અને આ બધામાંથી મારે પસાર થવું પડે છે. અંદરથી એમને એવી વ્યથા થતી હોય, પણ એકવાર એ જે કર્મ બાંધ્યું હોય અને હૃદયમાં આવ્યું હોય એટલે એની અંદર આપણું કાંઈ ચાલતું નથી. એકવાર હૃદયમાં આવી ગયા પછી તમારે તમે એની અંદર કાંઈ જ કરી શકો નહીં. તો અહીંયા કહે છે કે જો તારે આ નિર્મળ સ્ફટિક જેવા પાછા ફરીથી થઈ જવું હોય તો પહેલું કામ તું ઉદયથી નિર્લેપ થવાનું શરૂ કર. આ ઉદય છે એ તો મહારાજ કર્મનો ઉદય છે, વિચરે ઉદય પ્રયોગ. બસ મારે એમાંથી શાંત સ્વભાવે કંઈ પણ હસ્તક્ષેપ કર્યા વગર પસાર થયું છે. અને બીજું શું કરવાનું કે એ જ વખતે મનમાં સ્વ પરનો વિવેક કરતા રહેવાનું કે આ બધું જે છે પર છે, આ ઉદય પણ ખરેખર કર્મનો જ ઉદય છે. કયા કર્મનો ઉદય છે? ઉદય પરિસ્થિતિ અઘાતી કર્મનો ઉદય છે. અને એ જ વખતે દ્રવ્ય કર્મ આપણા આત્માના અસંખ્ય પ્રદેશથી એ પણ ઉદયમાં આવે છે એ જ વખતે. એટલે ન કર્મ અને દ્રવ્ય કર્મ, અને જો એની અસરમાં આપણે આવી જઈએ તો આપણે કયા કર્મ કરીએ છીએ? ભાવ કર્મ. આ ત્રણેયથી જે જીવ જુદો પડે, ન કર્મે કર્મે હુમાવળી કર્મ ને ન કર્મ છે એ બુદ્ધિ જ્યાં લગી જીવની અજ્ઞાની ત્યાં લગી તે રહે. આ ત્રણ, ન કર્મ, દ્રવ્ય કર્મ અને ભાવ કર્મ, એમાં હજી જ્યાં સુધી જીવને બુદ્ધિ છે, પોતાપણું છે, હું આ કરું છું, મને રાગદ્વેષ થયો, આવેશ કરીને આને મેં બેસાડી દીધો, આને મેં ચૂપ કરી દીધો, એવી રીતે જે પોતે ભાવ કર્મમાં નવા કર્મના ઉદયમાં પત્નીમાં પોતાપણું કરે છે, પત્ની પણ શું છે? અબદ્ધ નવા કર્મ. જુઓ, બહારનું જેટલું જે છે એ બધું અબદ્ધ નવા કર્મમાં જાય. પત્ની, દીકરા, દીકરી, ઘર, બાર, આજીવિકા, નોકરી, બધું નોકર્મમાં જાય. નોકર્મની એક વ્યાખ્યા યાદ રાખવી, જેના નિમિત્તે જીવને ભાવ કર્મ એટલે વિભાવ ભાવ થાય એ બધું નોકર્મ કહેવાય. તમને દેહના નિમિત્તે ભાવ વિભાવ આવ્યો તો એ દેહ પણ શું થયું? નોકર્મ. પણ એ કયું નોકર્મ? બધ નોકર્મ. અને સ્ત્રીના નિમિત્તે તમને કંઈ ભાવ થયો તો એ અબદ્ધ નોકર્મ. સમાજના પદ પ્રતિષ્ઠાના માટે તમે ગમે એટલી મહેનત કરતા હોય ને એના ઉપર તમારી દ્રષ્ટિ હોય તો એ અબદ્ધ ન કર્મ. એટલે આ ત્રણ કર્મથી આપણે જુદા પડવાના છે. આપણે એ જે ત્રિકોણ લીધો છેલ્લા 3 વર્ષથી એ ત્રિકોણને ખરેખર યાદ રાખો, કારણ કે એની અંદર આખો મોક્ષ માર્ગ છે. 3 ખૂણા, બોલો કયા કયા 3 ખૂણા? એક ખૂણે કોણ છે? રમેશ, એટલે હું પોતે. પછી બીજા ખૂણે શું છે? રમેશ છે, રાગ દ્વેષ કરે છે, વિભાવ કરે છે એ. અને ત્રીજા ખૂણે આ બધું સમાજ, પત્ની, દેહ, પુત્ર, પદ, પ્રતિષ્ઠા, લક્ષ્મી, અધિકાર, એ બધું ત્રીજા ખૂણે છે. અને અજ્ઞાની જીવ આ 3 ખૂણા ઉપર ફેરફુદળી ઘાંચીના બળદની જેમ ફેરાજ કરતો હોય છે. અબદ્ધ ન કર્મના નિમિત્તે ભાવ કર્મ કરે, ભાવ કર્મના નિમિત્તે દ્રવ્ય કર્મનું બંધ થાય, પાછો એ ઉદયમાં આવે, પછી પાછા એવા ભાવ કરે, પાછા ફરીથી બંધ થાય, અને એ અહીંયા 3 જ ખૂણા ઉપર ફેરાજ કરે, ફેરાજ કરે અનંત કાળથી, અનાદિથી આજ સુધી આપણે આ જ કર્યું છે. હવે આ 3 થી આપણે જુદા પડવાનું છે. આ 3ને આપણે સાક્ષી ભાવે જોવાનું છે. અને એ જે પ્રજ્ઞા,
એ તમે ત્રણ જે ત્રિકોણ જે છે એના ઉપર તમે પોઈન્ટ લો અને એ તમે જોડો તો એ ત્રિકોણના બેઝ રૂપ પિરામિડ થઈ ગયો. પિરામિડ હોય છે ને ઇજિપ્તમાં બધા, એ ચાર ખૂણાના હોય છે અથવા તો ત્રણ ખૂણાના હોય છે. એ પિરામિડનું જે એપેક્સ જેને કહેવામાં આવે છે, ઉપરનું જે ટોપ, એ પ્રજ્ઞા અને એ તું છે. અને એ પ્રજ્ઞા રૂપે ઉપર રહીને તારે આ બધું જે બનતું હોય ને એને ખાલી જોતા જ રહેવાનું છે કે બસ આ રમેશ અત્યારે આવું કરે છે ને. જો બહુ માર્મિક વાત છે, જોતા રહેવાનું છે એ વાત ખરી, પણ સાથે સાથે એ પ્રજ્ઞા શું કરે છે ખબર છે? રમેશને ટપાવતું રહે કે રમેશ ભાઈ અત્યારે રાગ દ્વેષ કર્યા છે ને, આલોચના કર. કારણ કે પ્રજ્ઞાને પણ શુદ્ધ આત્માને પણ ખબર છે કે જ્યાં સુધી રમેશનો પણ અંત નહીં આવે, રમેશનો એટલે કે દેહનો, કારણ કે પછી ભલે બીજામાં બીજું નામ આપ્યું હોય કાતે, ત્યાં સુધી પાછો આત્મા પોતે પણ ખરેખર મુક્ત થઈ શકે નહીં. એટલે પ્રજ્ઞાનું કાર્ય બે, હજી તો શુદ્ધ આત્મા તો પછી એ થાય છે, પણ જે એને સદબુદ્ધિ પ્રગટિ જેને કૃપાળુદેવે સદબુદ્ધિ કીધી છે, એ બુદ્ધિનું વિપર્યાસપણનું રૂપાંતરણ થઈને જે સદબુદ્ધિ થાય છે, ક્યારે થાય છે? કે જ્યારે વૈરાગ્ય અને ઉપશમ કાયક અંશે પ્રગટે, ત્યારે એની વિપરીત બુદ્ધિમાં સદબુદ્ધિનો અંશ પ્રગટે છે. પૂરેપૂરી સદબુદ્ધિનો પ્રજ્ઞામાં રૂપાંતરણ નથી થતું તરત જ, એમાં એક નાનું સદબુદ્ધિનું નાનું કિરણ પ્રગટે છે જેને પ્રજ્ઞા કહેવામાં આવે છે. અને બીજી હજી બધી વિપરીત બુદ્ધિ તો રસિકભાઈ ચાલુ જ છે. એટલે હવે શું થાય છે ખબર છે? એ સદબુદ્ધિ અને વિપરીત બુદ્ધિ એ બે વખતે બે વચ્ચે યુદ્ધ થયા કરે છે. જેને ખરેખર વિચાર કરશો તો દાદા ભગવાને શું કીધું છે? બે નામ આપ્યા છે, જ્ઞાની બાવો અને અજ્ઞાની બાવો. આ જ્ઞાની બાવો એટલે પ્રજ્ઞા, અને અજ્ઞાની બાવો એટલે હજી પણ જે થોડી વિપરીત બુદ્ધિ રહી છે જેને આપણે કન્વર્ટ કરતા જવાનું છે અને પ્રજ્ઞામાં રૂપાંતરણ કરતા જવાનું છે, એ અજ્ઞાની બાવો. અને હવે આ પ્રજ્ઞા જે સદબુદ્ધિ પ્રગટી છે ને, એ વારે વારે કંઈ પણ રમેશ રાગ દ્વેષ કરે, કંઈ પણ બધા પદ પ્રતિષ્ઠા પાછળ દોડ મૂકે તો એને ટપારે, આ તારો સ્વભાવ નથી, આ તારો સ્વભાવ નથી, આ તું નથી, તું તો આ પ્રજ્ઞા સ્વરૂપ છે, તું તો આ પ્રજ્ઞા સ્વરૂપ છે. એટલે પોતે જ પર્યાય જ બોલે છે કે હું આ મારા સ્વભાવ નથી, હું રમેશ નથી, હું તો રમેશને જોનાર જાણનાર ચૈતન્ય આત્મા છું, પ્રજ્ઞા સ્વરૂપ આત્મા છું. એમ કરીને એ બધાથી જુદો પડે છે અને ખરેખર નિરાળો થતો જાય છે, નિર્લેપ થતો જાય છે. અને આ જ મોક્ષ માર્ગ છે. જેનો પુરુષાર્થ તીવ્ર હોય ને એ જલ્દી બહાર નીકળે, અને કોઈનો કદાચ પુરુષાર્થ મંદ હોય તો ધીમે ધીમે બહાર નીકળે. પણ આ પ્રક્રિયા ચાલુ રાખે એટલે નિયમથી એની મુક્તિ થાય. પહેલા એની શું મુક્તિ થાય? જીવન મુક્તિ થાય. જીવન મુક્તિ કયા ગુણસ્થાને થાય? ચોથે ગુણસ્થાને. કારણ કે હવે એને ચોથે ગુણસ્થાને સ્વપરનો વિવેક આવી ગયો, અને કે હવે મારે આ બધું જે છે એ ખરેખર એક નાટક છે અને મારે નાટક ભજવવાનું છે. એટલા માટે કૃપાળુદેવે શું કીધું સમ્યક દર્શન થયા પછી? કે હવે આ જગત સાવ સોનાનું થઈ જાય તો પણ અમને તૃણવત છે. આખી દ્રષ્ટિ બદલાઈ જાય. જે દ્રષ્ટિ આ ત્રણ ખૂણા ઉપર રહેતી હતી એ દ્રષ્ટિ હવે પ્રજ્ઞા સ્વરૂપ થઈ ગઈ, ત્યાંથી દ્રષ્ટિ લઈ લીધી, એટલે આખી વાત દ્રષ્ટિ ફેરે ફેર છે. દ્રષ્ટિનો પલટો એ જ પરમાર્થ માર્ગ છે, દ્રષ્ટિનો પલટો એ જ મોક્ષ માર્ગ છે. દ્રષ્ટિ જ બદલાવાની છે. બહેનશ્રીએ કેટલી અદ્ભુત વાત કરી છે કે તું પોતે ત્યાં દ્રષ્ટિ નથી કરતો, નહીતર તું પોતે ત્યાં જીવતો જાગતો ઊભો છે. એક ઉદયમાં એક એક સમયે તું ત્યાં ન હોય એવું તો ત્રણ કાળમાં ન બને. તું ક્રોધ કરે છે ત્યારે પણ તું ત્યાં જીવતો જાગતો ઊભો છે, તું દ્વેષ કરે ત્યારે પણ તું ત્યાં જીવતો જાગતો ઊભો છે, પણ તારી ત્યાં દ્રષ્ટિ નથી. અને તારી દ્રષ્ટિ ત્યાં ક્રોધ થયો, આ રાગ દ્વેષ થયા એના ઉપર છે, એને લઈને તને જ તારું પોતાનું આત્મ સ્વરૂપ દ્રષ્ટિમાં નજરાતું નથી. એટલે દ્રષ્ટિ બદલાવાની છે. દ્રષ્ટિ ક્યાંથી ક્યાં લઈ જવાની છે? જો આ નિર્મળ સ્ફટિક છે,
એમાં આ બધું પ્રતિબિંબ પડ્યું. અને જો એ પ્રતીક જાય તો કોઈ પ્રતિબિંબ કહો એના ઉપર દ્રષ્ટિ રાખે તો અંદર કંઈક રહી જશે. પણ એ વખતે કે આ મારો સ્વભાવ નથી, આ મારું સ્વરૂપ નથી, આ તો લાલ ફૂલના રંગે આ જાય પડે છે, બાકી હું તો નિર્મળ અને સ્ફટિક છું, તો એની કોઈ અસર અંદર રહે નહીં. આપણે પણ આમ જ કરવાનું છે કે આ ઉદય પ્રસંગ આવ્યો છે ને, કે લાલ ફૂલ મારી સપાસે આવ્યું છે, મારે એની એનો જાય એની અસર મારામાં પડવા દેવી નથી, મારા ચિત્તમાં એની છાપ પડવી જોઈએ નહીં. એટલે આપણું ચિત્ત કેવું થવું જોઈએ? દર્પણવત, દર્પણવત. દર્પણ લઈને તમે આખા અમદાવાદમાં ફરો અને એની અંદર હજારો પ્રતિબિંબ પડે. તમે જ્યાં જ્યાંથી પસાર થયા હોય, માણેક બાગ હોય કે બીજું હોય કે સાબરમતી નદી હોય, તમે બધા એના પ્રતિબિંબ અંદર પડે. પણ પછી તમે ઘરે આવો ને તમે દર્પણમાં જુઓ તો કેટલા અંદર કેટલી પ્રતિબિંબની છાયા હોય, એક પણ છાયા નહીં. એવો ને એવો કોરો, એવો ને એવો નિર્દોષ, એવો ને એવો નિખાલસ, એવો ને એવો દર્પણ રહે છે. આપણું જ્ઞાન દર્પણને પણ આવું દરિશા અરીસા જેવું કરવાનું છે કે ભલે બધું કરે, પત્નીનું કાર્ય કરે, ઘરનું કાર્ય કરે, આજીવિકા માટે નોકરી જવા માટે નોકરીનું કાર્ય કરે, બધું કરે, પણ એમાંથી કોઈ અસરને અંદર લેવાની નહીં. પોતાના જ્ઞાનને નિર્મળ રાખવાનું, પોતાને આ એક નાટકનો ભાગ ભજવાનું મળ્યું છે અને એ નાટકનો ભાગ ભજવીને મારે છૂટા થવું છે. અને એ નાટકનો ભાગ ભજવાનો કોઈને પુરુષ તરીકે, કોઈને સ્ત્રી તરીકે, કોઈને ભારતીય નાગરિક તરીકે, કોઈને બીજા અમેરિકન કે આફ્રિકન તરીકે, કોઈને જૈન કુળમાં, કોઈને બીજા કુળમાં હતે. હવે એવો એ જે નાટક ભજવવાનો જે આપણો રોલ મળ્યો છે ને, એ કોણે આપણને આપ્યો? ખરેખર વિચાર કરો, કોણે આપ્યો આપણને? બરાબર, વેરી ગુડ. આપ અને એ આપણા જ પોતાના કર્મ, પાછા બીજાના નહીં. મેં જ પોતે પૂર્વે અજ્ઞાન ભાવે જે કંઈ બધું કર્મ બાંધેલા એમાંથી આખી આ નાટકની સ્ક્રિપ્ટ લખાણી, અને કે હવે રમેશ તે આવા બધા ભાવ કર્યા હતા ને, હવે તારે આ રોલ ભજવવાનો છે. અને જો એ ભજવતી વખતે પાછા હું પાછા રમેશ રૂપ થઈ જાઉં તો પાછા હું નવી સ્ક્રિપ્ટ લખતો રહું છું મારા માટે આવતા ભવની, અને પછી પાછી મારે એ બધું ચાલુ રહેશે. પણ જો હું ખરેખર મારા આત્મામાં રહું, જો હું સાક્ષી ભાવમાં રહું, જો હું જ્ઞાતા દ્રષ્ટા ભાવે રહું, તો નવી સ્ક્રિપ્ટ નહીં લખાય. અને લખાશે તો ઉત્તમમાં ઉત્તમ સ્ક્રિપ્ટ લખાશે. કદાચ હજી વિચરે ઉદય પ્રયોગરૂપ આપણે જે કર્તવ્યને ફરજરૂપ કરવું પડે, એટલે એ રીતે તમારી સ્ક્રિપ્ટ લખાશે. પણ કેવી લખાશે? ઉત્તમ દેવલોકની. અને કાં તો જો ચોથો કાળ હોય ને તમે રેલી નીકળી ગયા હોય તો સીધી મોક્ષના બારણા ખટખટાવો. એટલે કઈ સ્ક્રિપ્ટ લખવી એ કોના હાથમાં છે? પોતાના હાથમાં. કયા પુરુષાર્થના હાથમાં છે? વર્તમાન પુરુષાર્થના હાથમાં છે. પૂર્વના પુરુષાર્થથી હવે એની અંદર કંઈ ફેરફાર થઈ શકે નહીં, એ પ્રમાણે બધા પર્યાયો આવવાના છે એ સ્ક્રિપ્ટ પ્રમાણે. પણ વર્તમાન પુરુષાર્થ એ તારા હાથમાં છે. એ વર્તમાન પુરુષાર્થ જેને કૃપાળ દિવસ શું કીધું છે, ઉપયોગ એ જ સાધના છે. બહુ આટલું નાનું વાક્ય પણ કૃપાળ દેવ એની અંદર બધું કહી દીધું છે. આ તો બહારની જે ક્રિયાકાંડ કરે છે ને એ સાધના નથી, એ સાધનાનું સાધન છે. અને આપણે એને સાધ્ય રૂપે માની લઈએ છીએ કે હું ધર્મ કરું છું, પણ ઉપયોગ એ જ સાધના છે. ઉપયોગ એ જ તારું આત્મધન છે. અને એ આત્મધનનો સદુપયોગ કરે તો પંચમ ગતિ, અને એ જ ઉપયોગ રૂપે આત્મધનનો દુરુપયોગ કરીએ, આમ કેમ થયું અને આમ થવું જોઈએ, આમ ન થવું જોઈએ, મારી પત્નીએ મારા કયામાં રહેવું જોઈએ, દીકરાએ આમ કરવું જોઈએ, ફલાણો ઢીકણો હાથે, તો તમે એ આત્મધનનો દુરુપયોગ કરો છો. અને એ દુરુપયોગ કરવાનું ફળ શું છે? ચાર ગતિ, સંસાર. જે ક્રિયા કરી ચૌ ગતિ સાધે તેન અધ્યાત્મ કહીએ રે, શ્રી શ્રેયાંશજીન આત્મરામી, શ્રી શ્રેયાંશજીન અંતરયામી આત્મરામી નામ રે. તમે જ્યાં સુધી જે કંઈ ક્રિયા કરો છો જો એનું ફળ ચાર ગતિ આવવાનું હોય તો નાની કે છે અમે એને અધ્યાત્મ કહેતા જ નથી.
તમે ભલે એમ માનતા કે હું કેટલી ક્રિયા કરું છું, કેટલી સાધના કરું છું, હું તો ઉપવાસ એકાશને છોડતો નથી, ઓળી આવે ને ઓળી કરું છું, પૂજાનું હોય અત્યારે પૂજા કરવા માટે બેસી જાઉં છું, પૂજાના કપડાં પહેરીને શિબિર હોય તો તરત આવીને બેસી જાઉં છું, સારી વાત છે, કોઈ એમ ન માનતા કે હું એમ એનો નિષેધ કરું છું. એ તો કરવું જ રહ્યું, આચાર્ય ભગવંતોએ કહેલી ક્રિયાઓ છે, પણ એનાથી મોક્ષ માર્ગની કેડી અંકારાતી નથી. પણ એની સાથેના ભાવ પ્રાણ, એની સાથેનો તમારો ઉપયોગ, એ ઉપયોગથી મોક્ષ માર્ગની કેડી અંકારાય છે. આપણે કેટલું અદ્ભુત દ્રષ્ટાંત લીધેલું, કોનું લીધેલું, પેલા શેઠનું, અને બીજું કોનું લીધેલું, સ્થુલીભદ્રનું, કે શેઠ સામાયિક જેવી અત્યંત સરસ ક્રિયામાં બેઠેલા હોવા છતાં પણ ઉપયોગ ઢેઢવાડે હતો, તો એવી સામાયિક જેવી ક્રિયામાં હોવા છતાં પણ એમને પાપકર્મનો બંધ થાય છે. અને સ્થુલીભદ્ર એ રૂપકોષાની હવેલીમાં સાતમે માળે બેસીને રૂપકોષાના ડાન્સ, નૃત્ય અને હાવભાવને એવું બધું જોતા હતા કે જે ખરેખર તો અશુભ ક્રિયા છે, પણ તેમ છતાંય પોતે એનો ઉપયોગ પોતાના આત્મામાં હોવાથી એમને એવા અશુભ ક્રિયામાં પણ સંવરને નિર્જરા થતી હતી. એટલે ખરેખર સંવરને નિર્જરા કરવી કે પુણ્ય પાપના આશ્રય બંધ કરવો, એ કોના હાથમાં છે? ઉપયોગના હાથમાં છે. તમે ઉપયોગ ક્યાં મૂકો છો એ પ્રમાણે આપણને થાય છે. આમાં સાથે સાત તત્વો આવી જાય છે. આ બહુ આમ એવું લાગે અઘરી, પણ અઘરું નથી. તમારો ઉપયોગ બહિર્મુખ રહે એટલે તમે આ ચાર તત્વોને ઉભા કર્યા. કયા ચાર તત્વોને? પુણ્ય, પાપ, આશ્રવ અને બંધ. કારણ કે પરના નિમિત્તે શુભાશુભ ભાવ જ થવાના, પરના નિમિત્તે કદી પણ શુદ્ધ ભાવ થાય નહીં. એટલે તમે તમારો ઉપયોગ જ્યાં સુધી બહારમાં રહે છે, દેહ પ્રત્યે રહે છે, કુટુંબ પ્રત્યે રહે છે, કોઈ પણ બહારને પદ પ્રતિષ્ઠા લક્ષ્મી પ્રત્યે રહે છે, ત્યારે તમે જાણે અજાણે પણ આ પુણ્ય, પાપ, આશ્રવને બંધ તત્વ ઉત્પન્ન કરો છો. જેવો એ ઉપયોગ ત્યાંથી લઈને અંતર્મુખ તમે કરો છો, તેવો જ તરત જ સંવર, નિર્જરા અને મોક્ષની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. એટલા માટે કૃપાળુદેવે પત્રાંક 816માં કીધું, સર્વ દુઃખક્ષયનો ઉપાય, સર્વ જ્ઞાની પુરુષોનો અંતર્મુખતાની સાધના, એ જ સર્વ દુઃખક્ષયનો ઉપાય છે. આ અંતર્મુખતાની સાધના એ જ જૈન દર્શનનો પ્રાણ છે. અંતર્મુખ થવાનું છે, બહિર્મુખતા તજીને અંતર્મુખ થવાનું છે. સમાધિ શતકમાં પણ એ જ વાત કરી છે, બહિરાત્મ તજી અંતરાત્મ થવું, પછી અંતરાત્મામાંથી પરમાત્મા થવું. અને બહિર્મુખમાંથી અંતર્મુખ થવું કે અઘરું નથી. હમણાં જે આપણે વાત કરી ને કે આ ઉદય તો મારા કર્મનો ચિત્રામણ છે અને હું તો એને જોનાર જાણનાર છું. તમે જેવા જ્ઞેય, ઉદય જ્ઞેય રૂપે તમે એને જાણો છો, જેવી તમે જ્ઞેય ઉપરથી દ્રષ્ટિ લઈ લીધી ને એટલે બહિર્મુખતા તમારી અટકી ગઈ. અને તમે જેવું એમ કીધું ને કે હું તો આ જ્ઞેયને જોનાર જાણનાર છું, અંતર્મુખ ઉપયોગ થવાનો શરૂ થઈ ગયો. ખ્યાલ આવ્યો તમને? આ જો આખી કેટલી સીધી સરળ પ્રક્રિયા છે કે તું જ્ઞેયને જ્યારે દ્રષ્ટિમાં રાખે તને બહિર્મુખ, અને જ્ઞેય તો મારા જ્ઞાનનું જ્ઞેય છે એમ કરીને તે જેવો સ્વપ્રનો વિવેક કરવાનું શરૂ કર્યું ને તારી સંવર, નિર્જરા, મોક્ષની પ્રક્રિયા ત્યાંથી જ શરૂ થઈ ગઈ. ત્યાંથી જ તારી મોક્ષ માર્ગની કેળી અંકારાતી શરૂ થઈ ગઈ. બોલો કેટલો સરળ માર્ગ છે. કૃપાળદેવ એટલા માટે જ કીધું, સત સરળ છે, સુગમ છે અને સર્વત્ર તેની પ્રાપ્તિ છે. કેમ? પ્રાપ્તની પ્રાપ્તિ છે. તારે હિમાલયની ટોચ ઉપર જવાનું નથી કે મેરુ પર્વતની પાસે જઈને એને ખોદીને કંઈક તારું પોતાના સ્વરૂપને પામવાનું નથી. તારા જ પોતાના સ્વરૂપની પ્રાપ્તિ કરવાનું છે, પ્રાપ્તની જ પ્રાપ્તિ કરવાનું છે. એના ઉપર જે આવરણ આવ્યું છે એ આવરણને દૂર કર. અંદર તો દીપક પ્રકાશિત છે જ, પણ એ દીપકને તમે જો એના ઉપર લુગડાથી કે એનાથી ઢાંકી દીધો હોય તો એ પ્રકાશિત હોવા છતાં પણ એનો પ્રકાશ બહાર આવતો નથી. એટલે આપણો જ્ઞાન પ્રકાશ પણ ખરેખર એવો ને એવો નિર્દોષ રહે છે, પણ એના ઉપર મોહનીય કર્મનું આવરણ,
કરતા ભાવનું આવરણ, ભોગતા ભાવનું આવરણ, હું જ આ બધું કરું છું એવો અહંકાર, એને લઈને આપણો જ્ઞાન પ્રકાશ જે રીતે ખરેખર પ્રકાશિત થઈને આપણી પર્યાયને પણ શુદ્ધ કરે એવી એનામાં તાકાત છે. એ પર્યાયને એટલા માટે પ્રકાશિત નથી કરતો કે પર્યાય તો બહાર દોડીને બહાર બહાર જ જાય છે. તો એ કે ભાઈ તું મારા તરફ દ્રષ્ટિ કરે તો હું તને પ્રકાશિત કરું, તું બહાર જતો રહે તો હું તને કેવી રીતે પ્રકાશિત કરું? હું તો સેન્ટરમાં અહીંયા ત્રિકાળ ધ્રુવ છું, હું તો અપરિણામી છું, હું તારી સાથે બહાર આવી શકું નહીં. જેમ વર્તુળ હોય, એ વર્તુળનું કેન્દ્ર જે છે ને, એ કેન્દ્ર તો કેન્દ્ર રૂપે જ રહે, એ કદી પરિઘ ઉપર પણ આવે નહીં અને એ પરિઘની બહાર પણ જઈ શકે નહીં. પરિઘ ઉપર કોણ છે? ઉપયોગ. સમજો, આ બહુ આમ તમે દ્રષ્ટાંતથી સમજશો ને બેસી જશે કે કેન્દ્રમાં ત્રિકાળ ધ્રુવ છે, કેન્દ્રમાં શુદ્ધાત્મા છે અને એમાંથી પ્રગટતો પરિણામ ઉપયોગ સમયે સમયે એ પરિઘ ઉપર છે. હવે એ પરિઘ ઉપરના ઉપયોગને પાસે બે ઓપ્શન છે. એટલા માટે કાંજી સમયે કીધું ને કે પર્યાયના બે ધર્મ. કયા બે ધર્મ? શુદ્ધતા અને અશુદ્ધતા. અપરિણામીમાં એક જ ધર્મ છે. કયો ધર્મ? સિદ્ધ, ત્રિકાળ, શુદ્ધ શુદ્ધ શુદ્ધ, એમાં અશુદ્ધતાનો અંશ પણ પ્રગટ્યો નથી અને પ્રવેશી શકે પણ નહીં. પણ પર્યાયમાં બંને ધર્મ છે, શુદ્ધતાનો ધર્મ છે અને અશુદ્ધતાનો છે. કઈ રીતે? કે જો એ પરિઘ ઉપરથી બહાર તરફ દ્રષ્ટિ કરે, પાંચ ઇન્દ્રિયના વિષયો તરફ દ્રષ્ટિ કરે તો અશુદ્ધતાનો જન્મ થાય છે. અને જો એ ઉપયોગ ત્યાંથી દ્રષ્ટિ હટાવીને પોતાના ત્રિકાળ ધ્રુવ કેન્દ્ર તરફ દ્રષ્ટિ કરે તો શુદ્ધતાનો ધર્મ પ્રગટે છે. કેટલી સીધી વાત છે, બોલો. આ ધર્મ કરવામાં તમારે અતિ નિર્જરતા વણ દામ ગ્રહો ભજીને ભગવંત ભવંત રહો. ભજીને ભગવંત, તારા પોતાના સ્વરૂપની ભજના કર અને તારે એક પૈસાનો ખર્ચ નહીં, અતિ નિર્જરા થશે અને આજે નહીં તો કાલે પણ તારું પોતાનું શુદ્ધ સ્વરૂપ પ્રાપ્ત થશે. આટલી સીધી સરળ વાત અને તેમ છતાં વિચાર કરો કે અનંત કાળ કૃપાળ દેવે ત્રણ જગ્યાએ આ આ વાક્ય ફરી ફરીને રિપીટ કર્યું છે. અનંત કાળ થયા બધું કરવા છતાં પણ પરિભ્રમણ ટળ્યું નથી અને તે કેમ ટળે તેનો વિચાર કર્યા વિના, તેની ઝૂરણા થયા વિના, એનો ઊંડો વિચાર કર્યા વિના, અનુપ્રેક્ષા કર્યા વગર તારું ભવ પરિભ્રમણ અટકવાનું નથી. એટલે ક્રિયા કરવી સારી છે પણ ક્રિયાને જ ધર્મ માની લઈને પછી ચિંતન ન કરવું, મનન ન કરવું, અનુપ્રેક્ષા ન કરવી તો સમજો કે એક પવનની લહેર છે, ખાલી એક બહુ જ તુચ્છ પુણ્ય બંધાશે અને એ પુણ્યની અંદર મોક્ષ માર્ગને કંડારવાની શક્તિ નથી. પુણ્યની પણ જરૂર છે, પુણ્યથી ધર્મ થાય છે એમ નહીં, પણ પુણ્યની જરૂર એટલા માટે છે કે એવા પુણ્ય શુભ ભાવની અંદર તું આત્માનું લક્ષ્ય સહેજે કરી શકે છે. જો બહારનો બધો અશુભ ભાવમાં તારો હોય, તું નાઇટ ક્લબમાં જઈને બેઠો હોય અને પેલી એવા બધા નૃત્ય કરતી હોય અને તારા હાથમાં દારૂની બોટલ હોય અને તું એમ કે હું તો મારા ઉપયોગને અંદર લઈ જઉં છું, તો એવું ત્રણ કાળ ત્રણ લોકમાં બને નહીં. પણ તું આવા પવિત્ર સ્થળમાં બેઠો હોય, બધા બધા સત્સંગીઓ બેઠા હોય, એ બધાના શુભ ભાવની મારા ઉપર અસર થતી હોય, મારા શુભ ભાવની તમારા ઉપર અસર થતી હોય અને આ બધાના શુભ ભાવને લઈને એક જે સમૂહ બળ પ્રગટે છે એ સમૂહ બળ આપણા નિકાચિત કર્મને પણ તોડી નાખે એટલી એનામાં તાકાત છે. પણ એ ક્યારે? કે એ શુભ ભાવનું લક્ષ્ય શું હોવું જોઈએ? આત્મલક્ષ્ય. આત્મલક્ષ્ય કરેલો શુભ ભાવ પરંપરાએ મોક્ષ તરફ લઈ જાય છે. એટલે ત્યાં પણ આત્મલક્ષ્યની જ મુખ્યતા આવે છે. કોઈ એમ માને કે જો શુભ ભાવથી ધર્મ થયો, શુભ ભાવથી મોક્ષ થયો, શુભ ભાવથી મોક્ષ નથી થતો. પણ એ શુભ ભાવના વાતાવરણમાં રહીને તું જે તારું આત્મલક્ષ્યને જે બહુ પ્રબળ ને મજબૂત કરે છે એ આત્મલક્ષ્યને લઈને તું તારો મોક્ષ ભાગ તરફ આગળ વધે છે એની અંદર. અને નિશ્ચયના હિમાયત હંમેશા એવું કહેતા હોય છે કે ભાઈ તું શુભ શુદ્ધનું લક્ષ્ય કરે
તો સહજ રીતે બહારમાં બધા એવા નિમિત્તો મળે અને આ તે, પણ જો બંને વસ્તુ સાથે રાખે, નિમિત્ત નિમિત્ત અને એને અકિંચિત કર કીધું છે કે સમજ તો એ અકિંચિત છે. નિમિત્ત પણ શું છે વિચાર કરજો તમે, નિમિત્ત શું છે? નિમિત્ત એ તમારા જ પૂર્વના પુરુષાર્થના ફળ રૂપે તમારી સામે નિમિત્ત આવ્યું છે. કઈ નિમિત્ત કઈ કોઈ જાણી જોઈને કોઈ ઈશ્વરે તમારા આંગણામાં નાખ્યું છે અને તમને નિમિત્ત મળ્યું છે એવું ત્રણ કાળમાં અપવાદ રૂપે પણ બને નહીં. તમારી સામે જે અનુકૂળ ને પ્રતિકૂળ નિમિત્તો આવે છે એ તમારા પૂર્વના પુરુષાર્થના રૂપે એના એના ફળ રૂપે તમારી સામે આવે છે. એટલે નિમિત્ત પણ તમારો પૂર્વ પુરુષાર્થ છે. અને એ પૂર્વ પુરુષાર્થમાં જ્યારે વર્તમાન પુરુષાર્થ ભળે ત્યારે મોક્ષ માર્ગ કેડિયન કરાય છે. એટલે આ નિમિત્તને અકિંચિત કર એટલા માટે કીધું છે કે હવે એ જે તારી સામે નિમિત્ત આવ્યા છે ને એમાં તું કંઈ ફેરફાર નહીં કરી શકે. એ અપેક્ષાએ જ્ઞાની પુરુષોએ એ નિમિત્તને અકિંચિત કર કીધું છે. તું નિમિત્તને જે ફેરવવાના પ્રયત્ન કરે છે ને એ તું ખરેખર તારા નિષ્ફળ પ્રયત્ન છે. કારણ કે નિમિત્તના માટેના તે કારણો તો આપી ચૂક્યો છે તું પૂર્વમાં, હવે એ નિમિત્તને તું બદલાવી ન શકે. એ નિમિત્તોની અંદર રહીને તારે તારો વર્તમાન પુરુષાર્થ ઉપાડવાનો છે. અને અંત જ્ઞાનીઓએ કરેલું જ છે. પ્રતિકૂળતા આવે તો કયા કારણે પ્રતિકૂળતા આવી મારા જીવનમાં, મારા ધર્મપત્નીનો દેહ વિલય થયો તો બોલો કયા કારણે એવું નિમિત્ત મને મળ્યું? મારા પોતાના જ કર્મના ઉદયના કારણે. અને એની અંદર કૃપાળુ દેવે તો ત્યાં સુધી કીધું છે કે આવા પ્રતિકૂળતાના ને જો જીવ આ સંસારરૂપી સમુદ્રને તરવા માટે નાવ સમાન છે એમ ગણે અને જ્ઞાન ગર્ભિત વૈરાગ્ય પ્રગટાવે અને આત્મવિચારમાં આવે તો અનંત જીવનું કલ્યાણ વધુ ને વધુ પ્રતિકૂળ સંયોગોમાં થયું છે. અનુકૂળ સંયોગોમાં તો સ્વચ્છંદતા આવી જાય. હું પહોળ અને શેરી સાંકળી મારું ધાર્યું બધું થાય છે, પત્ની મારી કયામાં છે, દીકરાઓ કયામાં છે, પાંચ ઇન્દ્રિયો સુખાકારી છે, પુણ્ય કર્મનો ઉદય છે, બુદ્ધિનો ક્ષયક્ષમ છે અને આવું બધું જરા હોતા ને હોય ને ત્યારે કૃપાળુદેવ 447માં કીધું છે, વાંચજો તમે, બહુ જ અદભુત વાત કરી છે કે એવા અનુકૂળ પ્રસંગની અંદર તમે ગમે તેટલો સત્સંગ કરો પણ એમાંથી યથાર્થ વૈરાગ્યની ઉત્પત્તિ થવી પ્રાય દુર્લભ છે. કારણ કે એ અનુકૂળતાની મીઠાશ હોય અંદર, એ મીઠાશ જ્યાં હોય ત્યાં એ ચિકાશ છે. અને જેમ ચિકાશ જ્યાં હોય એ દિવાલ ઉપર તમે ગમે એટલો પેઇન્ટ લગાવો તે પેઇન્ટ ઉખડી જ જવાનો છે. કારણ કે તમે દિવાલને નથી રંગ લગાડ્યો, કોને રંગ લગાડ્યો છે? ચિકાશને. એટલે એ ઉખડી જવાનો છે. એવી રીતે અનુકૂળતાની મીઠાશ જ્યાં વર્તે છે ત્યાં સદગુણનો બોધ અંદર કાર્યકારી થતો નથી, અંદર ઉતરતો જ નથી. કાર્યકારી થવાની વાત તો બહુ દૂર રહી, પણ પ્રતિકૂળતાની અંદર માયાનો પ્રતિબંધ નથી, પોતાનું ધાર્યું થતું નથી. એ વખતે એને વિચાર આવે છે કે હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વલ્પ છે મારું ખરું, કોના સંબંધે વળગણા છે રાખું કે એ પરહરું. અનુકૂળતામાં તો હું રમેશ છું એની એમ બળવત્તરતા રહે છે. પ્રતિકૂળતામાં એમ થાય કે આ ખરેખર હું રમેશ છું. એ વખતે ખરેખર આપણને ચેલેન્જ આપણે ફેંકીએ કે આ રમેશ જો હું હોય તો આ બધા દુઃખ કેમ આવે છે, આ પ્રતિકૂળતા કેમ આવે છે, મારું સ્વરૂપ કંઈક એનાથી જુદું હોવું જોઈએ. એ પ્રતિકૂળતામાં એવો જ્ઞાન વિચાર પ્રગટે છે, એ પ્રતિકૂળતામાં જ્ઞાન ગર્ભિત વૈરાગ્ય પ્રગટે છે, એ પ્રતિકૂળતાની અંદર જ જીવ પોતાનું કાર્ય કરી શકે છે. એટલા માટે કૃપાળુદેવ કીધું કે પ્રતિકૂળતા તો તને જગાડવા માટે આવી છે. તું જે સૂતો છે, જે પ્રમાદ છે, જે તને આત્માનું વિસ્મરણ તને છે, તો એ તારું આત્માનું વિસ્મરણ એટલું ગાઢું છે કે અમારે તને પ્રતિકૂળતા મોકલવી પડે છે. કારણ કે કુંભકર્ણને જગાડવા માટે શું કરવું પડતું હતું? કેટલા એને ભેગા કરીને ઢોલ નગારા આ તેને એટલો બધો અવાજ કરે, એટલો બધો અવાજ કરે કે પહેલાના બચારા પછી ન છૂટકે ઉઠવું પડે. તમે જે એને આમ આમ કરીને કરો કે ઉઠ ઉઠ, તો એ તો તમને તો આમ આમ કરીને તમને ક્યાંય ફેંકી દે. આપણું પણ આ જે સ્વરૂપ વિસ્મરણ છે ને એ આવું ગાઢું છે.
સામાન્ય પ્રતિકૂળ સંયોગોમાં તો આપણને એમ થાય કે કઈ વાંધો નહીં, તો હમણાં આને હું જોઈ લઈશ પછી આમ તેમ. પણ જ્યારે ખરેખર અપ્રતિકૂળતા આવે, અકથ્ય પ્રસંગ તમારા ઘરમાં બને, કંઈ તમારા સ્વજનનું મૃત્યુ થાય, તમને કંઈ એવો અસાધ્ય રોગ આવે, કેન્સર જેવો આવે, ત્યારે ખરેખર એમ થાય કે આ દેહ તે હું નથી, આ આ આ રમેશ તે હું નથી, આ રોહિણી તે હું નથી, એ વખતે અંદરમાં જ્ઞાન વિચાર પ્રગટે. અને એ વખતે જો ખરેખર એના ઉપર ખૂબ ઊંડું ચિંતન મનન કરીને જો એના સંસ્કાર નાખે અને દૈવ યોગે એ પ્રતિકૂળતા દૂર થઈ જાય, તો પણ એ અનુકૂળતામાં પછી એ સંસ્કાર ટકી શકે છે અને તમને સમાધિ બનાવ સુધી લઈ જઈ શકે છે. આટલા માટે અહીંયા કીધું કે આવી નિર્મળતા, આવું નિર્મળ સ્ફટિકરૂપ તારો આત્મા છે, ત્યાં આ બધો કચરો જે ભેગો કર્યો છે, આ બધા આઘાત પ્રત્યાઘાત દેહ અનંત દેહના, એમાંથી તારે નિવૃત્ત થવાનું છે અને બસ બધા ઉદયને શાંત ભાવે એમાંથી પસાર થઈ જા. અને એની અંદર આમ થાય તો સારું, કરતા ભાવ ઉછળે અને મારી રીતે જ થવું જોઈએ બધું મૂકી દે, અને તો જ તું ખરેખર તારા પોતાના નિર્મળ સ્વભાવને તું પ્રાપ્ત કરી શકીશ. આપણે બધા આવા દિવાળીના પ્રસંગે પણ ખરેખર ધર્મની રીતે દિવાળીના પ્રસંગને ઉજવીએ, આપણે આપણા આત્મામાં ડોક્યું કરીએ કે જેવું ડોક્યું કોણે કર્યું હતું, ગૌતમ સ્વામીએ કર્યું 12 વાગે જ્યારે નિર્વાણ થયું ભગવાન માયુરનું, અને એવા ચિંતનમાં અંદર ઊંડા ઉતરી ગયા અને 4 વાગ્યા પહેલા કેવળ જ્ઞાન લઈને રહ્યા. એટલે આ દિવાળીનો પ્રસંગ જે છે એ ખરેખર આવું ઊંડું ચિંતન મનન કરવા માટે છે. ભગવાન મહાવીરને અને ગૌતમ સ્વામીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવી હોય તો આ રીતે જ દિવાળીનો પ્રસંગ ઉજવવો જોઈએ. પછી તમે 36 માળાની રીતે ઉજવો કે બીજી રીતે ઉજવો, પણ પોતાના આત્મામાં રહેવાનો પ્રયત્ન કરો, એ આ દિવાળીનું મહાત્મ્ય છે. અને હું પણ સોમવારે સવારે ઈડર જવાનો છું અને ત્યાં આ વખતે દિવાળી કરવાનું. ઘણા વર્ષો પછી મેં ગયા વર્ષે કોબામાં દિવાળી કરેલી અને મને એમ થયું કે કોબામાં કરું છું તો આ વખતે કૃપાળદેવની સાધના ભૂમિમાં ત્યાં દિવાળી કરું. એટલે સોમવારે સવારે હું જવાનું છું, પણ પછી એટલે એક શનિવાર આપણો મિસ થશે અને આમે એ શનિવાર તો કંઈક શું દિવાળી કે એવું કંઈક છે, અને પછીના શનિવારે આપણે આપણો સ્વાધ્યાય ચાલુ રાખશું. બધા જીવો ખરેખર આ સ્ફટિકને ખ્યાલમાં રાખી મારો સ્વભાવ પણ આવો જ છે, આ બધો કચરો છે એને લઈને સ્ફટિક રૂપી મારા આત્માને પ્રકાશને અવરાઈ ગયો છે, અને આ દિવાળીના પ્રસંગે આ મારા કચરાને બધાને આપણે દિવાળીમાં એ જ કરીએ છીએ ને. અત્યારે અમારા કોબામાં પણ જેના જેના બંગલા છે, અરુણભાઈ તમે આવો ને જુઓ ને, તો બહાર ગાદલા ઓશિકા બધું પાથરીના તડકામાં મૂક્યું હોય અને ઓલા બધા કામવાળાને બોલાવીને આખું ઘર અંદરથી સાફ કરાવતો હોય હાથે, કે ભાઈ દિવાળી પહેલાં ઘર ચકચકિત થઈ જવું જોઈએ, દિવાળી પહેલાં આત્મા ચકચકિત થવો જોઈએ, તો સાચા અર્થમાં દિવાળી ઉજવી કહેવાય. ઘરને ચકચકિત તો ઘણી વાર કર્યું છે, કરવું ભલે કરો એનો વાંધો નથી, પણ એનાથી સંતોષાય ન જવું, કે મારે મારા આત્માને ચકચકિત કરવો છે, આત્મામાં જે બધો કચરો ઘૂસી ગયો છે એને કાઢવો છે, અને મારો જેવો સ્વભાવ છે એવા સ્વભાવને મારે બહાર લાવવો છે, એવી ભાવના સાથે આજના વક્તવ્યને વિરામ આપું છું. મંત્રે મંત્રો સ્મરણ કરતો કાય કાર્યો હવે આ જ્યાં ત્યાં જો પર ગણી ગોળી બોલ ભૂલો પરાયા આત્મા માટે જીવન જીવવું લક્ષ રાખી સદાય પામું સાચો જીવન પ્રગટો મોક્ષ માર્ગી તવાની પામું સાચો જીવન પ્રગટો મોક્ષ માર્ગી તવાની સદગુરુદેવ કી જય પરમ કૃપાળુ દેવ કી જય ત્રિલોકનાનાથ કી જય સબ સંતન કી જય આનંદ કદાચ કાંઈ પણ આગળ વિરુદ્ધ બોલાય હોય
તો અરિયન સિદ્ધ ભગવાનની સાક્ષી છે અને તમારા બધાની સાક્ષી છે મિચ્છામિ દુક્કડમ જય જિનેન્દ્ર જય પ્રભુ જય સદગુરુ વંદન